જય સ્વામિનારાયણ। હું સુનિતાબેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે વધેલી રોટલીમાંથી બે વસ્તુ બનાવીશું। વધેલી રોટલીમાંથી હલવો બનાવશું અને છાશવાળી રોટલી પણ બનાવશું। રોટલીનો હલવો બનાવવા માટે આપણે અહીંયા ઠંડી રોટલીનો ઉપયોગ કરીશું। અહીંયા આપણે 4 રોટલી લીધેલી છે। રોટલીને આપણે આવી રીતે કટકા કરીને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું। આવી રીતે આપણે રોટલીમાંથી બહુ ઝીણો પણ નહીં અને બહુ જાડો પણ નહીં ચૂરો બનાવી લઈશું। હવે આપણે ગેસ શરૂ કરીને તવલું ગરમ કરવા મૂકી દઈશું। તેમાં 1 મોટી ચમચી ઘી નાખીશું। ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ક્રશ કરેલી રોટલી નાખીશું। હવે તેને ધીમી આંચ ઉપર શેકી લઈશું। જરૂર પડે તો 1 ચમચી ઘી નાખશું। હવે આપણે આ શેકાઈ ગયું છે। આપણે આના અડધા ભાગનું આપણે ગોળ નાખીશું। અડધી વાટકી આપણે ગોળ લીધેલું છે તેમાં 1.5 વાટકી પાણી નાખીશું અને તેને ગરમ કરવા મૂકી દઈશું। હવે આપણે આમાં કાજુ પણ એડ કરી લઈશું। હવે આપણી રોટલી શેકાઈ ગઈ છે તેમાં ગરમ કરેલું ગોળનું પાણી નાખશું। ગોળનું પાણી આપણે ગરણી વડે ગળીને નાખીશું। પછી તેમાં 1 ચમચી ઇલાયચી પાવડર નાખીને બરાબર મિક્સ કરી લઈશું। પાણી બધું બળી જાય પછી તેમાં 1 ચમચી ઘી નાખીને તેને બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણો વધેલી રોટલીમાંથી હલવો કે શીરો તૈયાર થઈ ગયો છે તેની સર્વ કરી લઈશું। આપણે અહીંયા 4 રોટલી લીધેલી છે। આપણે વધેલી રોટલીમાંથી આપણે છાશવાળી રોટલી બનાવશું। આવી રીતે રોટલીના ઝીણા ઝીણા કટકા કરી લેવા। ગેસ શરૂ કરીને તવલું ગરમ કરવા મૂકી દઈશું। તેમાં 2 ચમચી તેલ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી હિંગ,
થોડાક મીઠા લીમડાના પાન, 1 ચમચી ખાંડેલું લસણ, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ. હવે તેમાં 1 વાટકી ખાટી છાશ નાખશું. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ગોળનો ભૂકો, 1 વાટકી પાણી. બરાબર મિક્સ કરી લઈશું. તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર નાખશું. હવે આપણે આ પાણી ઉકળી ગયું છે, તેમાં કટકા કરેલા રોટલી નાખી દઈશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આને રોટલી નરમ થાય ત્યાં લગી ચડવા દઈશું. હવે આપણી છાશમાં વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે સર્વ કરી લઈશું.